नमस्कार विद्यार्थी मित्रों, एसएन विद्यालय द्वारा शुरू करेला ई लर्निंग प्रोग्राम में आपनो हार्दिक स्वागत है। बोरनो परमाणवीय नमूनो जेनी चर्चा आपणे आगळना विडियोनी अंदर करी थी, आजे आपणे हाइड्रोजनना रेखीय वर्णपट अथवा तो परमाणवीय वर्णपटनी वात करीशुं। तो पहला तो परमाणवीय वर्णपट अथवा तो रेखीय वर्णपट कोने कहवाय? तो के जारे वायुरूप हाइड्रोजन नी अंदर थी नीचा दबाणे अने ऊंचा वोल्टेजे विद्युत नु वहन करवामां आवे त्यारे वायुरूप हाइड्रोजन नु वियोजन थईने एमांथी हाइड्रोजन परमाणुओ छूटा पड़े। जारे वायुरूप हाइड्रोजन नी अंदर थी नीचा दबाणे અને ઊંચા વિદ્યુત સ્થિતિમાં ઊંચા વોલ્ટેજે વિદ્યુતનું વહન કરાવવામાં આવે ત્યારે એ હાઇડ્રોજનનું વિયોજન થઈને એમાંથી હાઇડ્રોજન પરમાણુઓ ઉત્પન્ન થાય અને એ હાઇડ્રોજન પરમાણુ જુદી જુદી આવૃત્તિ ધરાવતા વિદ્યુત ચુંબકીય વર્ણપટ ઉત્પન્ન કરે અને એવો જે વર્ણપટ છે એને આપણે હાઇડ્રોજનના વર્ણપટ તરીકે ઓળખીશું। જ્યારે વાયુરૂપ હાઇડ્રોજનમાંથી નીચા દબાણે અને ઊંચા વોલ્ટેજે વિદ્યુત ભારનું વહન કરવામાં આવે ત્યારે વાયુરૂપ હાઇડ્રોજનનું વિયોજન થઈ એમાંથી હાઇડ્રોજન પરમાણુઓ છૂટા પડે અને એ હાઇડ્રોજન પરમાણુ જુદી જુદી આવૃત્તિ ધરાવતા વિદ્યુત ચુંબકીય વર્ણપટ ઉત્પન્ન કરે છે જેને આપણે હાઇડ્રોજન વર્ણપટના નામથી ઓળખીએ છીએ। અહીં મળતો આ હાઇડ્રોજન વર્ણપટ એનું સ્પેક્ટ્રોગ્રાફ નામના સાધનની મદદથી જો પૃથ્થકરણ કરવામાં આવે તો એ હાઇડ્રોજનના વર્ણપટની અંદર રેખાઓની જુદી જુદી આપણને શ્રેણીઓ મળે છે અને આવી મળતી જે રેખાઓની શ્રેણીઓ છે એને આપણે રેખીય વર્ણપટના નામથી ઓળખીએ છીએ। તો હાઇડ્રોજન પરમાણુ દ્વારા મળતી આવી રેખીય વર્ણપટ કે જેની અંદર જુદી જુદી રેખાઓની શ્રેણીઓ મળે છે એને આપણે આ પ્રમાણે દર્શાવીએ છીએ। આ પહેલી કક્ષા છે હાઇડ્રોજન પરમાણુની, આ હાઇડ્રોજન પરમાણુ એની બીજી કક્ષા છે, આ હાઇડ્રોજન પરમાણુની ત્રીજી કક્ષા છે, આ હાઇડ્રોજન પરમાણુ એની ચોથી કક્ષા છે, એ જ રીતે આ પાંચમી કક્ષા, આ છઠ્ઠી કક્ષા અને એ જ રીતે આ ઇન્ફિનિટિવ એટલે કે ઇલેક્ટ્રોન કેન્દ્રથી અનંત અંતરે આવેલો હોય, ટૂંકમાં કેન્દ્રની અસર હેઠળ ના હોય આવા ઇલેક્ટ્રોનને આપણે મુક્ત ઇલેક્ટ્રોનના નામથી ઓળખીએ છીએ। તો જ્યારે હાઇડ્રોજન વર્ણપટનું સ્પેક્ટ્રોગ્રાફ નામના સાધનથી પૃથ્થકરણ કરવામાં આવે ત્યારે એની અંદર આપણને જુદી જુદી આવી રેખાઓની શ્રેણી મળે છે। એક રેખાની શ્રેણી આ, બીજી એક શ્રેણી આ, ત્રીજી એક શ્રેણી આ, ચોથી એક શ્રેણી આ, અને પાંચમી એક શ્રેણી આ। તો હાઇડ્રોજન પરમાણુની અંદર રહેલા જે ઇલેક્ટ્રોન છે એ ઇલેક્ટ્રોનની સંક્રાંતિ થાય છે અને એના લીધે આપણને જુદી જુદી આવી રેખાઓની એક શ્રેણી, રેખાઓની આવી જુદી જુદી શ્રેણીઓ મળે છે અને એ શ્રેણીઓને વૈજ્ઞાનિકોએ શોધ કરી છે, એ વૈજ્ઞાનિકોના નામ ઉપરથી આપણે એ શ્રેણીઓને જુદા જુદા નામથી ઓળખીએ છીએ।
तो पहली जी श्रेणी मळे छे आ के जेनी अंदर इलेक्ट्रॉन नी संक्रांति पहली कक्षा अथवा मुख्य क्वांटम आंक एक नी अंदर थाय छे एवी श्रेणी ने आपणे लाइमेन श्रेणी ना नाम थी ओळखीए छीए। जेमा इलेक्ट्रॉन बीजा नंबर नी कक्षा अथवा तो मुख्य क्वांटम आंक बे नी अंदर आवे छे ए जे श्रेणी मळे छे एने आपणे बामर श्रेणी ना नाम थी ओळखीए छीए। त्रीजी कक्षा में इलेक्ट्रॉन उत्सर्जन करीने आवतो होय तो एवी जे श्रेणी छे एने आपणे पाश्चन श्रेणी ना नाम थी ओळखीए छीए। चौथा नंबर की कक्षा में इलेक्ट्रॉन उत्सर्जन पामी अने आवतो होय तो एवी जे श्रेणी छे एने आपणे ब्रेकेट श्रेणी ना नाम थी ओळखीए छीए अने पांचमी जे श्रेणी छे एने आपणे फुंड श्रेणी ना नाम थी ओळखीए छीए। तो ज्यारे आपणे हाइड्रोजन वर्णपटनु स्पेक्ट्रोग्राफ नामना साधन थी पृथ्थकरण करिए त्यारे जुदी जुदी आवृत्ति धरावता आवा विद्युत चुंबकीय वर्णपट उत्पन्न थाय छे अने ई विद्युत चुंबकीय वर्णपट ई जुदा जुदा विस्तार नी अंदर आवेला छे। दाखला तरीके लाइमन श्रेणी छे तो ई श्रेणी ई पार जांबली विस्तार नी अंदर आवेली छे। बामर श्रेणी छे तो ई दृश्यमान विस्तार नी अंदर आवेली छे। पाश्चन नामनी श्रेणी तो कई पार रक्त विस्तार नी अंदर आवेली छे के जेनी तरंग लंबाई आपणे विद्युत चुंबकीय वर्णपट वक्ते तमने समझावी थी। एज रीते ब्रेकेट ई पण पार रक्त श्रेणी छे अने फुंड ई पण पार रक्त श्रेणी छे। तो आवी जुदी जुदी रेखाओनी आपणने श्रेणीओ मळे छे ने ई श्रेणीओनी शोध करवावाळा वैज्ञानिकोना नाम उपरथी आपणे एने नाम आपेला छे के भाई लाइमेन श्रेणी, बामर श्रेणी, पाश्चन श्रेणी, ब्रेकेट श्रेणी अने फुंड नामनी श्रेणी। तो आ हाइड्रोजन परमाणुनो विद्युत चुंबकीय वर्णपट छे जेने आपणे हाइड्रोजनना वर्णपट अथवा तो रेखीय वर्णपट अथवा तो परमाणुवीय वर्णपटना नामथी ओळखीए छीए। आमां रहेली आ एक श्रेणी जे छे दृश्यमान विस्तारनी अंदर आवेली एने आपणे नरी आंखे जोई शकीए छीए। तो ईस्वीसन 1885 ની સાલમાં બામર નામના વૈજ્ઞાનિકે એવું જણાવ્યું કે જો વર્ણપટ રેખાઓને આ વર્ણપટની અંદર મળતી જે રેખાઓ છે એ રેખાઓને આપણે તરંગ સંખ્યામાં દર્શાવવામાં આવે વર્ણપટની અંદર મળતી જે રેખાઓ છે એ રેખાઓને તરંગ સંખ્યાની અંદર દર્શાવવામાં આવે તો હાઇડ્રોજન વર્ણપટની અંદર માત્ર દ્રશ્યમાન રેખાઓ જે છે એટલે બામર નામના વૈજ્ઞાનિકે રજૂઆત કરી હતી એટલે દ્રશ્યમાન વિસ્તારની અંદર આવેલી જે રેખાઓ છે એ રેખાઓની શ્રેણી જેને આપણે બામર શ્રેણીના નામથી ઓળખીએ છીએ અને એ બામર શ્રેણી કે એની અંદર રેખા રહેલી રેખાઓની સંખ્યા જેને આપણે તરંગ સંખ્યાના નામથી દર્શાવીએ છીએ અને એના માટેનું એક સૂત્ર રજૂ કર્યું કે ભાઈ બામર શ્રેણીની અંદર રહેલી જે રેખાઓની સંખ્યા છે એને આપણે તરંગ સંખ્યા વડે દર્શાવવી હોય તો આ સૂત્રનો ઉપયોગ કરી શકીએ। અને અહીંયા એનો એકમ સેન્ટીમીટર ઇન્વર્સ છે। આ 109677 જે છે એ મૂલ્ય એ રીડબર્ગ નો અચળાંક છે। આ તો કે બામર શ્રેણીમાં ઇલેક્ટ્રોન જે તે કક્ષાની અંદરથી ઉર્જાનું ઉત્સર્જન કરી અને બીજા નંબરની કક્ષામાં આવે છે એટલે અહીંયા એન બરાબર 2 લીધેલા છે અને અહીંયા જે તે કક્ષામાંથી ઇલેક્ટ્રોન ઉત્સર્જન પામી અને આવતો હોય એ કક્ષાનો નંબર છે એટલે આ એન ઈ પૂર્ણાંક સંખ્યા છે અને એનું મૂલ્ય કયું હોય તો કે ઇલેક્ટ્રોન જે તે કક્ષામાંથી બીજા નંબરની કક્ષાની અંદર આવે છે ઇલેક્ટ્રોન ઉર્જાનું ઉત્સર્જન કરીને એટલે એનનું મૂલ્ય 3 કે 3 કરતાં વધારે એટલે કે 4, 5, 6 કે ગમે તે હોઈ શકે। તો આ જે સૂત્ર છે એ સૂત્ર બામર શ્રેણીને લાગુ પડે છે।
तो हाइड्रोजन वर्णपट नी अंदर मात्र बामर श्रेणी नी ज रेखाओ छे जे विद्युत चुंबकीय वर्णपट ना दृश्यमान विस्तार नी अंदर आवती होय। तो आ सूत्र ई बामर श्रेणी ने लागू पड़े छे। पण जोनिस रीडबर्ग नामना वैज्ञानिके के जे स्पेक्ट्रोस्कोपी नो निष्णात छे एणे एवुं सूचन कर्युं કે હાઇડ્રોજન વર્ણપટની અંદર રહેલી આ જે બધી જ શ્રેણીઓ છે લાયમન બામર પાશ્યન બ્રેકેટ ફુંડ આ બધી જ શ્રેણીની અંદર રહેલી જે તરંગ સંખ્યા છે એ તરંગ સંખ્યાને આપણે આ સૂત્રથી રજૂ કરી શકીએ તો કે 109677 1 અપોન n1 સ્ક્વેર માઇનસ n2 સ્ક્વેર આ પ્રમાણે N1 એટલે જે તે કક્ષામાં ઇલેક્ટ્રોન આવતો હોય એ કક્ષા, N2 એટલે જે તે કક્ષામાંથી ઇલેક્ટ્રોનનું ઉત્સર્જન કરીને આવતો હોય એ ઉર્જા, એ કક્ષા, એટલે N1 એ નીચી ઉર્જાવાળી કક્ષા છે અને N2 જે ઊંચી ઉર્જા ધરાવતી કક્ષા છે। तो हाइड्रोजन ना परमाणुवीय वर्णपट नी अंदर मळती रेखाओनी जे श्रेणी छे आ दरेक रेखाओनी श्रेणी माटे थई अने जोनिस रीडबर्गे हाइड्रोजन वर्णपट माटे तरंग संख्या माटेनुं आ सूत्र रजू कर्युं अने एनो उपयोग करीने आपणे तरंग संख्याना दाखला पण गणवाना छीए। तो दरेक श्रेणीने हाइड्रोजन परमाणुना वर्णपटनी दरेक श्रेणीने आपणे आ सूत्र लागू पाड़ी शकीए। हाँ, हाइड्रोजन सिवायना जो परमाणुना परमाणुवीय वर्णपट में रहेली रेखाओनी श्रेणी ने अपने आ सूत्र लागू पड़वू हो तो अहीं आपणे आना परमाणु क्रमांकनो उपयोग करवो पड़े एटले तो पछी अहीं मारे इंटू जेड स्क्वेर एनो उपयोग करवो पड़शे। तो जेटला पण तत्वों छे बधा ज तत्वों में हाइड्रोजन परमाणुनो वर्णपट ए सौथी सादामां सादो अने सरळ छे कारण के वधारे इलेक्ट्रॉन धरावता भारे परमाणुओ होय तो पछी एमना रेखीय वर्णपट रियाई वधु ने वधु जटिल बनता जाए। टूंकमां तत्व गमे ई होय आ दरेक तत्वना रेखीय वर्णपटनी अंदर बे लाक्षणिकताओ सामान्य रहेली छे। एक के भाई दरेक तत्वनो परमाणुवीय अथवा रेखीय वर्णपट ई अद्वितीय होय छे एटले एक परमाणुनो मान लो हाइड्रोजन परमाणुनो आ वर्णपट छे तो आवो वर्णपट हाइड्रोजन सिवायना कोईपण परमाणु द्वारा अथवा कोईपण तत्व द्वारा मळतो नथी। टूंकमां दरेक तत्व अथवा दरेक परमाणु द्वारा मळतो आवो रेखीय वर्णपट ए अद्वितीय छे एना जेवो वर्णपट बीजा कोईपण तत्व द्वारा नथी मळतो। અને દરેક તત્વના પરમાણુય વર્ણપટની અંદર એક ચોક્કસ પ્રકારની નિયમિતતા સંકળાયેલી હોય છે અને એ નિયમિતતા માટે જવાબદાર એ તત્વ અથવા તો એ પરમાણુમાં રહેલા ઇલેક્ટ્રોન પરમાણુની ઇલેક્ટ્રોન રચના છે। તો હાઇડ્રોજનનો આવો રેખીય વર્ણપટ અથવા તો પરમાણુય વર્ણપટ કે જેની અંદર આપણને આવી જુદી જુદી રેખાઓની શ્રેણી મળે છે જેને આપણે વિદ્યુત ચુંબકીય વર્ણપટના જુદા જુદા વિસ્તારની અંદર આવેલી છે લાયમન શ્રેણી તો એ પાર જાંબલી વિસ્તારમાં છે, બામર દૃશ્યમાન પાશ્યન બ્રેકેટ અને ફુંડ એ પાર રક્ત વિસ્તારની અંદર આવેલી છે। તો અહીં રજૂ કરેલા હાઇડ્રોજન પરમાણુના પરમાણુવીય વર્ણપટ અથવા રેખીય વર્ણપટની સમજૂતી બોર નમૂનાનો ઉપયોગ કરી અને એને જથ્થાત્મક રીતે સમજાવી શકીએ। હાઇડ્રોજન પરમાણુમાં રહેલો ઇલેક્ટ્રોન જો પહેલી કક્ષામાંથી બીજી કક્ષામાં જાય તો એણે ઉર્જાનું શોષણ અથવા ઉર્જાનું અવશોષણ કરવું પડે। માની લો કે આ નીચી ઉર્જા ધરાવતી કક્ષા છે અને આ ઊંચી ઉર્જા ધરાવતી કક્ષા છે એટલે ઇલેક્ટ્રોન નીચી ઉર્જા ધરાવતી કક્ષામાંથી ઊંચી ઉર્જા ધરાવતી કક્ષામાં જાય ત્યારે ઉર્જાનું શોષણ કરે પણ જો ઇલેક્ટ્રોન
ऊंची ऊर्जा धरावती कक्षा माथी नीची ऊर्जा धरावती कक्षा नी अंदर आवे तो त्यारे ऊर्जा नु उत्सर्जन थाय। तो ऊर्जा नु शोषण थाय त्यारे ऊर्जा नो फेरफार आ बे कक्षाओ वच्चे नो एनु मूल्य धन मळे। એટલે જ્યારે ઇલેક્ટ્રોનની સંક્રાંતિ થાય કે નીચી ઉર્જાવાળી કક્ષામાંથી ઇલેક્ટ્રોન ઊંચી ઉર્જાવાળી કક્ષામાં જાય ત્યારે ઉર્જાનું શોષણ કરે અને બે કક્ષાઓ વચ્ચેનો ઉર્જાનો તફાવત ડેલ્ટા ઈનું મૂલ્ય ધન મળે। પણ જો ઇલેક્ટ્રોન ઊંચી ઉર્જાવાળી કક્ષામાંથી નીચી ઉર્જાવાળી કક્ષાની અંદર આવે તો ઈ ઉર્જાનું ઉત્સર્જન કરે અને ઉર્જાનું ઉત્સર્જન કરે ત્યારે ઈ બે કક્ષાઓ વચ્ચેનો ઉર્જાનો ફેરફાર એનું મૂલ્ય આપણને ઋણ મળે। તો હાઇડ્રોજન પરમાણુના રેખીય વર્ણપટની અંદર મળતી આવી જે જુદી જુદી રેખાઓ છે લાયમન શ્રેણીમાં મળતી બામર શ્રેણીની અંદર મળતી તો ઈ રેખાઓના અનુસંધાને આપણે આવી જુદી જુદી કક્ષાઓમાં ઇલેક્ટ્રોનની જે સંક્રાંતિ થાય છે એના આધારે બે કક્ષાઓ વચ્ચે રહેલો ઉર્જાનો આ તફાવત મેળવી શકીએ। તો બે કક્ષાઓ વચ્ચે રહેલો ઉર્જાનો આ તફાવત जेने आपणे नाम आपीशुं डेल्टा ई, जेनुं सूत्र छे जे ते कक्षामां इलेक्ट्रॉन होय, मानी लो के इलेक्ट्रॉन पहेली कक्षामां छे अने पांचमी कक्षामां जाय छे तो जे कक्षामां इलेक्ट्रॉन छे यांथी एटले के ऊर्जानुं शोषण करीने जाय छे तो आने आपणे एन आई कहीशुं। અને ક્યાં જાય છે, માની લો કે પહેલા નંબરમાંથી ત્રીજા નંબરની કક્ષામાં જાય છે તો આપણે એને એન એફ કહીશું। ટૂંકમાં ઊંચી ઉર્જા ધરાવતી જે કક્ષા છે એમાંથી એની ઉર્જામાંથી નીચી ઉર્જા ધરાવતી જે કક્ષા છે એની ઉર્જાને બાદ કરીશું તો બે કક્ષાઓ વચ્ચેનો ઉર્જાનો તફાવત ડેલ્ટા ઈ બરાબર ઈ એફ માઇનસ ઈ આઈ। હવે ઈ ઉર્જાનો તફાવત તો જે તે કક્ષાની અંદર રહેલા ઇલેક્ટ્રોનની ઉર્જા એનું સૂત્ર આપણે મેળવ્યું છે કે ભાઈ માની લો કે આ કક્ષાની અંદર ઇલેક્ટ્રોનની ઉર્જા મારે ગણવી હોય તો એને આપણે આ પ્રમાણે દર્શાવીશું કે રિટ્ઝબર્ગનો અચળાંક ઇન્ટુ વન અપોન એન સ્ક્વેર એફ। આ કક્ષામાં ઇલેક્ટ્રોન હોય તો એની જે ઊર્જા છે એને આપણે નામ આપીશું ઈ આઈ, જે તે કક્ષામાં રહેલા ઇલેક્ટ્રોનની ઉર્જાનું સૂત્ર આપણે મેળવ્યું છે માઇનસ રિટ્ઝબર્ગનો અચળાંક વન અપોન એન સ્ક્વેર આઈ હાઇડ્રોજન પરમાણુ માટે। માની લો કે ઇલેક્ટ્રોન પહેલી કક્ષામાંથી ત્રીજા નંબરની કક્ષામાં જાય છે તો ત્રીજા નંબરની કક્ષામાં રહેલા ઇલેક્ટ્રોનની ઉર્જામાંથી આપણે પહેલા નંબરની કક્ષામાં રહેલા ઇલેક્ટ્રોનની ઉર્જા બાદ કરીશું। ટૂંકમાં આ ઈ શરૂઆતમાં ઇલેક્ટ્રોન ક્યાં છે એ છે અને ત્યાંથી ઇલેક્ટ્રોન કઈ કક્ષામાં જાય છે એટલે આ ઇનિશિયલ પ્રારંભિક છે અને આ એફ એટલે અંતિમ છે એટલે અંતિમ જે કક્ષામાં જાય છે એની ઉર્જામાંથી પ્રારંભિક કક્ષામાં રહેલા ઇલેક્ટ્રોનની ઉર્જા બાદ કરીએ એટલે બે કક્ષાઓ વચ્ચેનો ઉર્જાનો આપણને તફાવત મળી જાય। તો આ બે સૂત્રો છે એને હું આની અંદર મૂકી દઉં એટલે મને સમીકરણ મળે કે ભાઈ માઇનસ આર એચ વન અપોન એન સ્ક્વેર એફ માઇનસ કૌંસમાં માઇનસ આર એચ વન અપોન એન સ્ક્વેર આઈ, આ પદ પ્લસ થઈ જશે એટલે એને આપણે આગળ લઈ લઈએ અને એમાંથી રિટ્ઝબર્ગનો અચળાંક કોમન કાઢી લઈએ એટલે વન અપોન એન સ્ક્વેર આઈ માઇનસ વન અપોન એન સ્ક્વેર એફ। તો બે કક્ષાઓ વચ્ચેનો ઉર્જાના તફાવતનું સૂત્ર આપણને આવું મળશે કે ભાઈ ડેલ્ટા ઈ ઇઝ ઇક્વલ ટુ આર એચ કૌંસમાં વન અપોન એન સ્ક્વેર આઈ માઇનસ વન અપોન એન સ્ક્વેર એફ।
आ हाइड्रोजन परमाणु माटे। अन्य परमाणुओं माटे जो मारे एनु कैलक्युलेशन करवू हशे तो इंटू जेड स्क्वेर मूकवा पड़शे। પરમાણુનો પરમાણુ હાઇડ્રોજન પરમાણુનો પરમાણુ ક્રમાંક એક છે એટલે આપણેથી મુકતા નથી, પણ અન્ય પરમાણુઓમાં સંક્રાંતિ થતી હોય ઇલેક્ટ્રોનની તો એમની ઉર્જાનો તફાવત ગોતવો હોય બે કક્ષાઓ વચ્ચેનો તો અહીંયા તમારે ઇન્ટુ ઝેડ સ્ક્વેરનો ઉમેરો કરવો પડશે। તો હાઇડ્રોજન પરમાણુમાં ઇલેક્ટ્રોનની સંક્રાંતિ થાય કે ભાઈ એક કક્ષામાંથી ઇલેક્ટ્રોન બીજી કક્ષામાં જતો હોય ત્યારે બે કક્ષાઓ વચ્ચેના ઉર્જાના તફાવતનું સૂત્ર આપણને આવું મળે। હવે આપણે એ ઉર્જાના ઉત્સર્જન સાથે સંકળાયેલી વિકિરણની અથવા તો આવૃત્તિનું આપણે સૂત્ર મેળવવું છે। તો ઉર્જા અને આવૃત્તિ એમના વચ્ચેનો સંબંધ આપણે જાણીએ છીએ, ડેલ્ટા ઈ ઇઝ ઇક્વલ ટુ એચ ન્યુ, ડેલ્ટા ઈ ઇઝ ઇક્વલ ટુ એચ ન્યુ। એના ઉપરથી હું આવૃત્તિને કરતા બનાવું તો ડેલ્ટા ઈ ના છેદમાં એચ। હવે હું સૂત્ર અહીંયા મૂકી દઉં તો ન્યુ બરાબર ડેલ્ટા ઈ ના છેદમાં એચ, ડેલ્ટા ઈ નું સૂત્ર અહીંયા ઉપર છે જ, ઈ સૂત્ર હું અહીંયા મૂકી દઉં હાઇડ્રોજન પરમાણુનો, તો કે રીડ્સબર્ગ નો અચળાંક છેદમાં એચ કૌંસમાં વન અપોન એન સ્ક્વેર આઈ માઇનસ વન અપોન એન સ્ક્વેર એફ। અને હવે અહીંયા હું રીડ્સબર્ગ નો અચળાંક, પ્લાન્કનો અચળાંક એની કિંમતો મૂકી દઉં તો રીડ્સબર્ગનો અચળાંક જેની વેલ્યુ હતી 2.18 ગુણ્યા 10^-18 પ્લાન્કનો અચળાંક 6.626 ગુણ્યા 10^-34 કૌંસમાં વન અપોન એન સ્ક્વેર આઈ માઇનસ વન અપોન એન સ્ક્વેર એફ। તો અહીં મળતો જે આવૃત્તિ છે એ ઉર્જાના અવશોષણ કે ઉત્સર્જન સાથે સંકળાયેલી આવૃત્તિ છે કે ભાઈ એક કક્ષામાંથી બીજી કક્ષામાં ઇલેક્ટ્રોન જાય, નીચી ઉર્જામાંથી ઊંચી ઉર્જામાં જાય તો ઉર્જાનું શોષણ કરીને જાય, ઊંચી કક્ષામાંથી નીચી કક્ષામાં આવે તો ઉર્જાનું ઉત્સર્જન કરીને આવે, તો એની સાથે સંકળાયેલી આવૃત્તિ એને આપણે આ સૂત્રનો ઉપયોગ કરીને મેળવી શકીએ। હવે આનું આપણે કેલ્ક્યુલેશન કરીએ એટલે એ ગુણાકાર ભાગાકાર કરીશું એટલે આપણો જવાબ 3.29 ગુણ્યા 10^15 આવશે, કૌંસમાં વન અપોન એન સ્ક્વેર આઈ માઇનસ વન અપોન એન સ્ક્વેર એફ। તો આ આવૃત્તિનું સૂત્ર આપણને મળશે ઉર્જાના અવશોષણ કે ઉત્સર્જન સાથે સંકળાયેલી આવૃત્તિ। તો જેને આપણે વિકિરણની આવૃત્તિનું રીડ્સ સમીકરણ તરીકે ઓળખીએ છીએ, હવે આપણે તરંગ સંખ્યા એનું સૂત્ર મેળવવું છે। તો તરંગ સંખ્યા જેનું સૂત્ર આપણને અગાઉ તમને કીધું છે કે તરંગ સંખ્યા એટલે તરંગ લંબાઈનો વ્યસ્ત 1/λ। હવે આપણે જાણીએ છીએ કે ડેલ્ટા ઇ ઇઝ ઇક્વલ ટુ એચ ઇન્ટુ ન્યુ, ડેલ્ટા ઇ ઇઝ ઇક્વલ ટુ એચ ન્યુ, અથવા તો આના ઉપરથી આપણે આવું લખી શકીએ કે ભાઈ ડેલ્ટા ઇ ઇઝ ઇક્વલ ટુ એચ સી ના છેદમાં લેમડા, કારણ કે ન્યુ ઇઝ ઇક્વલ ટુ સી ના છેદમાં લેમડા। તો આના ઉપરથી મને લેમડા બરાબર શું મળે, તો કે લેમડા બરાબર એચ સી ના છેદમાં ડેલ્ટા ઇ, અને આનું વ્યસ્ત કરી નાખું એટલે વન અપોન લેમડા ઇઝ ઇક્વલ ટુ ડેલ્ટા ઈ ના છેદમાં એચ ઇન્ટુ સી, આવું સૂત્ર આપણને મળે। અને હવે આ સૂત્ર હું આ તરંગ સંખ્યાના સૂત્રમાં મૂકી દઉં એટલે આવું લખાય કે વન અપોન લેમડા ઇઝ ઇક્વલ ટુ ડેલ્ટા ઈ ના છેદમાં એચ ઇન્ટુ સી। હવે હું ડેલ્ટા ઈ નું સૂત્ર અહીંયા મૂકી દઉં તો ડેલ્ટા ઈ નું સૂત્ર શું છે, તો કે આ રહ્યું, તો કે ડેલ્ટા ઈ બરાબર આર એચ, ડેલ્ટા ઈ બરાબર આર એચ છેદમાં એચ ઇન્ટુ સી કૌંસમાં વન અપોન એન સ્ક્વેર આઈ માઇનસ વન અપોન એન સ્ક્વેર એફ।
હવે RH અને H એનો ગુણોત્તર તો આપણે મેળવેલો જ છે, જેની વેલ્યુ હતી 3.29 × 10^15, એટલે ઈ કિંમત હું આમાં મૂકી દઉં, એટલે 3.29 × 10^15 સી એટલે ફોટોન નો વેગ 3 × 10^8 એટલે કૌંસમાં 1/(n²i − 1/(n²f) અને આનો આપણે ગુણાકાર ભાગાકાર કરીએ એટલે આપણને તરંગ સંખ્યાનું સૂત્ર મળશે કે ભાઈ તરંગ સંખ્યા બરાબર 109677. આ આપણને મીટરની અંદર મેળવવું હોય તો મીટર ઇન્વર્સના અનુસંધાને આપણને આવું સૂત્ર મળશે કે 1.09677 × 10^7 કૌંસમાં 1/(n²i − 1/(n²f) અને જો આપણે આને સેન્ટીમીટર ઇન્વર્સ એટલે આ જે જવાબ મળશે એ મીટર ઇન્વર્સમાં મળશે. મીટર ઇન્વર્સ એટલે છેદમાં મીટર, એને સેન્ટીમીટરમાં ફેરવવા હોય તો 10^2 વડે ગુણવા પડે, 10^2 વડે ગુણો એટલે 2^2 કેન્સલ થઈ જાય, 10^5 થાય અહીંયા, અને આ પોઈન્ટ કચેડીને આમ લઈ જાઓ એટલે 5 કેન્સલ થઈ જાય, મને જવાબ મળશે 109677 × 1/(n²i − 1/(n²f) તો તરંગ સંખ્યાનું સૂત્ર આપણને આવું મળશે. તો આ જે છે એ મીટર ઇન્વર્સમાં છે અને આ જે આપણને મળશે એ સેન્ટીમીટર ઇન્વર્સમાં. તો ઇલેક્ટ્રોનની જ્યારે સંક્રાંતિ થાય હાઇડ્રોજન પરમાણુમાં ત્યારે એ અવશોષણ દરમિયાન કે ઉત્સર્જન દરમિયાન, હવે આપણે વાત કરીએ ભાઈ અવશોષણ થાય ત્યારે શું થાય, તો અવશોષણ થાય ત્યારે ઇલેક્ટ્રોન નીચી ઉર્જાવાળી કક્ષામાંથી ઊંચી ઉર્જાવાળી કક્ષામાં જાય. તો જ્યારે અવશોષણ થાય ત્યારે NF is greater than NI હોય, કારણ કે ઇલેક્ટ્રોન નીચી ઉર્જાવાળી કક્ષામાંથી ઊંચી ઉર્જાવાળી કક્ષામાં જશે અથવા નીચા ક્વોન્ટમ આંકમાંથી ઊંચા ક્વોન્ટમ આંક ધરાવતી કક્ષાની અંદર ઇલેક્ટ્રોન જશે. તો જ્યારે ઉર્જાનું અવશોષણ થાય ત્યારે NF is greater than NI હોય, અને NF is greater than NI હોય આના કરતાં આ મોટો હોય તો એનો અર્થ કે ઈ વખતે ડેલ્ટા ઈ નું મૂલ્ય ધન મળે. તો જ્યારે ઇલેક્ટ્રોન નીચી ઉર્જામાંથી ઊંચી ઉર્જામાં જાય ત્યારે ઉર્જાનું અવશોષણ થાય, અને ઉર્જાનું અવશોષણ થાય ત્યારે NF is greater than NI હોય, અને ઈ વખતે ડેલ્ટા ઈ નું મૂલ્ય ધન હોય. જ્યારે ઉત્સર્જન થાય એટલે ઇલેક્ટ્રોન ઊંચી ઉર્જામાંથી નીચી ઉર્જા અથવા ઊંચી કક્ષામાંથી નીચી કક્ષાની અંદર આવશે, અને એવા સંજોગોની અંદર NF is less than NI આવશે, અને NF is less than NI આવે તો એવા સંજોગોની અંદર એ બે કક્ષાઓ વચ્ચેનો ઉર્જાનો તફાવત એનું મૂલ્ય આપણને ઋણ મળે. તો પણ હાઇડ્રોજન પરમાણુની અંદર જ્યારે ઇલેક્ટ્રોનની સંક્રાંતિ થાય નીચી ઉર્જામાંથી ઊંચી ઉર્જાવાળી કક્ષામાં જાય ત્યારે ઉર્જાનું અવશોષણ થાય, બે કક્ષાઓ વચ્ચેનો ઉર્જાનો તફાવત ધન આવે, જ્યારે ઊંચી ઉર્જાવાળી કક્ષામાંથી નીચી ઉર્જાવાળી કક્ષામાં આવે ત્યારે ઇલેક્ટ્રોન ઉર્જાનું ઉત્સર્જન કરે, અને એ વખતે બે કક્ષાઓ વચ્ચેનો ઉર્જાનો તફાવત ઋણ આવે. ટૂંકમાં આ અવશોષણ કે ઉત્સર્જન વર્ણપટની અંદર મળતી જે રેખાઓ છે એ રેખાઓ આપણને એવું સૂચવે છે કે કોઈ ચોક્કસ સંક્રાંતિ હાઇડ્રોજન પરમાણુની અંદર થાય છે, અને હાઇડ્રોજન પરમાણુની અંદર વધુ સંખ્યામાં સંક્રાંતિ થતી હોવાના લીધે એની અંદરથી વધુ સંખ્યામાં આપણને આવી વર્ણપટ રેખાઓ મળે છે, અને આ વર્ણપટ રેખાઓની તરંગ લંબાઈ એ અવશોષણ કે ઉત્સર્જન પામેલા ફોટોનની સંખ્યા ઉપર આધાર રાખે છે. તો હાઇડ્રોજન પરમાણુનો પરમાણવી અથવા રેખીય વર્ણપટ, એની અંદર આવતા આ સૂત્રો, એની અંદર આવતી આ શ્રેણીઓ
એ તમારે યાદ રાખવાની છે, કારણ કે એના અનુસંધાને ઘણા બધા દાખલાઓ તમારી ટેક્સ્ટબુકની અંદર આપેલા છે. તો તરંગ સંખ્યા શોધવી હોય તો એનું સૂત્ર આ છે. ધ્યાન રાખજો, બામર શ્રેણી કે એટલે અહીંયા, કારણ કે ઇલેક્ટ્રોન ઊંચી ઉર્જાવાળી કક્ષામાંથી નીચી ઉર્જાવાળી કક્ષા એટલે બીજી કક્ષામાં આવશે. હા, તમને લાયમન શ્રેણી કહે તો અહીંયા તમારે એક મૂકવાનો, કારણ કે ઇલેક્ટ્રોન લાયમન શ્રેણીની અંદર સંક્રાંતિ કરે છે એટલે જે તે કક્ષામાંથી ઇલેક્ટ્રોન આ કક્ષાની અંદર આવશે. પાશ્ચન શ્રેણી કહે તો અહીંયા તમારે બેની જગ્યાએ ત્રણ મૂકવા પડશે. તો આ ઇનિશિયલ, આ અંતિમ, તો કે આ જે તમારી કક્ષા છે એ કક્ષામાંથી ઇલેક્ટ્રોન આ કક્ષાની અંદર આવે છે, તો કઈ શ્રેણી છે એ શ્રેણીના અનુસંધાને પણ યાદ રાખવાનું કે ભાઈ લાયમન શ્રેણી હોય તો ઇલેક્ટ્રોન જે તે નંબરની ઊંચી ઉર્જાવાળી કક્ષામાંથી પહેલા નંબરની કક્ષાની અંદર આવે છે, બામર શ્રેણી હોય તો બીજા નંબરની કક્ષામાં ઇલેક્ટ્રોન ઉર્જાનું ઉત્સર્જન કરીને આવે છે. તો આ સૂત્ર તમારે તરંગ સંખ્યા શોધવા માટેનું યાદ રાખવાનું છે અથવા અહીંયા છે. બીજું, એ બે કક્ષાઓ વચ્ચે થતું ઉર્જાનું અવશોષણ કે ઉત્સર્જન એના અનુસંધાને, એમની વચ્ચેનો ઉર્જાનો તફાવત, એના માટે તમારે આ સૂત્ર યાદ રાખવાનું. અને ઈ ઉર્જાના અવશોષણ કે ઉત્સર્જન સાથે સંકળાયેલી આવૃત્તિ શોધવી હોય તો આવૃત્તિ શોધવા માટે તમારે આ સૂત્રનો ઉપયોગ કરવાનો, અને એનો એકમ આવશે સેકન્ડ ઇન્વર્સ અથવા તો હર્ટ્ઝ. તો આટલા સૂત્રોનો ઉપયોગ કરી અને આપણે દાખલા ગણીશું. તો અહીંયા હાઇડ્રોજનનો રેખીય અથવા તો પરમાણવીય વર્ણપટ એની વાત પૂરી થાય છે. બાકીની ચર્ચા આપણે આગળના વિડીયોમાં કરીશું. નમસ્કાર.